जय श्री कृष्ण। हरिओम श्री कृष्णम वंदे जगद्गुरु। वाला गीता प्रेमी दर्शको, आप सौना हृदयમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ। ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે। આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ। કૃષ્ણ કનૈયા લાલ की जय, गीता ग्रंथनी जय, सनातन धर्मनी जय। मित्रों, मारो प्रयास गमतो होय ने अंत सुधी गीता सत्संग में जोड़ाई रहवा मांगता होय तो गीता ज्ञान गंगा चैनल जरूर थी सब्सक्राइब करी लेजो। जय श्री। मारा वाला गीता प्रेमी सज्जनों, श्रीमद भगवद गीता श्री कृष्ण अर्जुन संवाद अथ 9मो अध्याय राज विद्या राज गुह्य योग। आज नो श्लोक 25। यान्ति देव व्रता देवान पितृ यान्ति पितृव्रता भूतानि यान्ति भूतेजा यान्ति मादाजिनोपि माम। हे अर्जुन, देवों ने पूजनारा देवों ने पामे से, पितृओं ने पूजनारा पितृओने पामे से, भूतोने पूजनारा भूतोने पामे से અને મને પૂજનારા ભક્તો મને જ પામે છે। આથી મારા ભક્તોનો પૂર્વ જન્મ નથી। મારા મિત્રો, શ્લોકને વિસ્તારથી જોઈએ કે ભગવાન આગળ કહી ગયા કે જે સકામી ભક્તો છે એમનું પૂજન અવિધિ પૂર્વકનું છે અને એમને પતનમાં નાખનારું છે, કારણ કે એ અન્ય દેવી દેવતાઓને પૂજે છે। એનો મતલબ એ નથી કે અન્ય દેવી દેવતાઓને પૂજવું ન જોઈએ, આપણે જોઈ ગયા, પરંતુ એમના તત્વ દ્રષ્ટિથી સમજમાં એ નથી આવ્યું કે સર્વના અધિષ્ઠાન દેવ પરમપિતા પરમાત્મા છે અને એ જ સૌનો શક્તિનો સ્ત્રોત છે। એમના દ્વારા જ દેવતાઓ પોષિત થાય છે અને દેવતાઓ વર આપવા યોગ્ય। તો અર્થાત તમે ગમે તે દેવી દેવતાને પૂજો, પરંતુ સર્વ સત્તાધીશ પરમપિતા પરમાત્મા છે એવું સમજીને ગમે તેને પૂજો તો તમારું પૂજન વિધિ પૂર્વકનું થાય। તો અહીં ભગવાન એ જ કહે છે કે જે અવિધિ પૂર્વકનું પૂજન કરે છે, જે દેવતાઓને મુખ્ય માને છે અને મને ગૌણ સમજે છે, તો એવા ભક્તોને, એવા દેવતાઓને પૂજનારા દેવલોકમાં જાય છે અને ત્યાંથી તેનું ફળ ભોગવી પતન થાય છે, એમનું પરત આવે છે। અર્થાત મારા દ્વારા જ એમને ઈચ્છિત ભોગ પદાર્થ મળે છે, પરંતુ તે દેવતાને મહાન માને છે, દેવતાને મારાથી મોટો ગણે છે। તો એ દેવતાઓ દ્વારા એમને અપાતું ફળ નાશવાન હોય છે અને નાશવાન ફળ આપીને સમાપ્ત થઈ જાય છે અને પેલા ઠનઠન પાળ રહે છે, અર્થાત એમનું પતન થાય છે। તો ભગવાન અહીં એમ બતાવ્યું કે હું જ સગળા યજ્ઞોનો ભોગતા, સગળા સંસારનો માલિક, પરંતુ જે મનુષ્યો મને ભોગતા અને માલિક ન માની પોતે જ ભોગતા અને પોતે જ માલિક બની જાય છે, તેમનું પતન થાય છે। હવે આ શ્લોકમાં એ પતનનું વિવેચન કરે છે, વિસ્તારથી વર્ણન કરે છે કે યાન્તિ દેવ વ્રતા દેવાન। તો ભગવાનને સારી રીતે ન જાણવાના કારણે ભોગ અને ઐશ્વર્ય એટલે સંપત્તિને ચાહવા વાળા પ્રાણીઓ દેવો અને શાસ્ત્રોમાં વર્ણિત નિયમો, વ્રતો, મંત્રો, પૂજન વિધિ વગેરેનું અનુસાર પોતપોતાના ઉપાસ્ય દેવતાનું વિધિ વિધાનથી સાંજ્યપાંગ એટલે કે સંપૂર્ણ પૂજન જરૂર કરે છે, અનુષ્ઠાન જરૂર કરે છે અને તે સર્વથા તે દેવતાઓને પરાયણ થઈ જાય છે, અર્થાત તે દેવતાઓને જ મહાન માને છે। ગીતા અધ્યાય 7મો શ્લોક 20। તો તે ઉપાસ્ય દેવતાઓ પોતાના એ ભક્તોને અધિકમાં અધિક અને ઊંચામાં ઊંચું ફળ જરૂર આપશે અને પોતાના લોકોમાં લઈ જશે, પરંતુ તે લોકો ભગવાનને પુનરાવર્તી કહ્યા છે। ભગવાને તે લોકોને દેવતાઓના લોકને પુનરાવર્તી કહ્યા છે, એટલે કે ત્યાં જઈ એ ફળ એ ભોગવશે જરૂર, પરંતુ એ ભોગનું, એ પુણ્યનું ફળ સીમિત છે અને નાશવાન છે। તો પુણ્યનું ફળ પૂરું થતા પાછું એમનું પતન જરૂર થવાનું, પાછું ફરીથી એ દેવતાઓને પૂજી પાછું ફરીથી એ પુણ્ય અર્જિત કરશે અને પાછા એ ઊંચા લોકોમાં જશે અથવા અહીંના લોકોમાં ભોગ ભોગવશે, પછી પાછા ફરીથી તેનું પતન થશે। આમ વારંવાર એમનું ચક્ર આવર્ત ચાલુ રહેવાનું। તો 33મા શ્લોકમાં ભગવાને જણાવ્યું છે કે દેવતાઓનું પૂજન પણ મારું જ પૂજન છે, પરંતુ એ પૂજન અવિધિ પૂર્વકનું છે। તે આપણે જોઈ ગયા કે કઈ રીતે એ અવિધિ પૂર્વકનું છે। તેઓ જાણતા જ નથી કે સર્વ કઈ ભગવાન છે, એ વાત તેઓ માનતા નથી, જાણતા નથી અને દેવતાઓનું ભોજન કરી ભોગ અને ઐશ્વર્ય ઈચ્છે છે, તો તેથી તેમનું પતન થાય છે। જો તે દેવતાઓ વગેરેના રૂપમાં મને જ માનતા હોય, હું
હું જ સર્વનો સ્ત્રોત છું, હું જ સર્વનો અધિષ્ઠાન છું. એ ભગવત સ્વરૂપ દેવતાઓથી પણ કોઈ પણ ભોગ ન ઈચ્છે અને દેવતાઓ તથા સ્વયં હું પણ તેમને જે કંઈ આપવા ઈચ્છું તો તેઓ એવું જ કહે કે હે પ્રભુ, આપ જ અમારા છો અને અમે જ આપના છીએ. આપની સાથે આવો પોતાનાપણાથી વધીને કઈ બીજો ભોગ ઐશ્વર્ય હોત તો અમે આપની પાસે ઈચ્છતા અને માગત પણ ખરા, પરંતુ આપ જ કહો કે આપનાથી વિશેષ શું હોય. તો આવા પ્રકારના ભાવવાળા ભક્તો તેઓ મને જ આનંદ આપનારા બની જાય છે, તો તેઓ તુચ્છ અને ક્ષણભંગુર દેવલોકને પ્રાપ્ત ન થાય. પિતૃયાંતિ પિતૃવતા, તે જેઓ સકામ ભાવથી પિતૃઓનું પૂજન કરે છે તો તેઓ પિતૃઓ દ્વારા કેટલીય જાતની સહાય જરૂર મળે છે. એટલા માટે લૌકિક સિદ્ધિ ઈચ્છનારા મનુષ્યો પિતૃઓનું વ્રત, નિયમો, પૂજન વિધિસરનું પાલન કરે છે અને પિતૃને પોતાના ઈષ્ટ માને છે અને તેઓ અધિકમાં અધિક અને ઊંચામાં ઊંચું ફળ એમને જરૂર મળશે અને પિતૃઓ તેમને પોતાના લોકોમાં પણ લઈ જશે. એટલા માટે અહીં કહેવામાં આવ્યું છે કે પિતૃઓનું પૂજન કરવા વાળા ને પિતૃલોક પ્રાપ્ત થાય છે. ભૂતાની યાંતિ ભૂતેજા, તો તામસ પ્રકૃતિ વાળા જે છે મનુષ્યો તે સકામ ભાવથી ભૂત પ્રેતોનું પૂજન કરે છે અને જલ્દી ફળ મેળવવા માંગે છે અને તેમનું નિયમ પણ અપનાવે છે. જેમ કે મંત્ર જાપને માટે ગધેડાના પૂંછડાના વાળનો દોડો બનાવી, ઊંટના દોતના મણકા પરોવવા, રાત્રે શમશાનમાં જઈ મળદા ઉપર બેસી ભૂત પ્રેતોના મંત્ર જપવા, મોસ મદિરાનું સેવન કરવું, મહાન અપવિત્ર ચીજોથી ભૂત પ્રેતનું પૂજન કરવું વગેરે વગેરે. તો આ અધિકમાં અધિક ભૂત પ્રેતો પણ તેમની સંસારિક કામનાઓ જરૂર પૂરી કરે, પરંતુ મર્યા પછી તેમની દુર્ગતિ થઈ જશે, કારણ કે જુગારીના સંગથી જુગારી જ બનાય છે, દારૂડિયાના સંગથી દારૂડિયા જ બનાય છે, ભૂતોના સંગથી ભૂત પ્રેત યોની જ પ્રાપ્ત થાય છે. એટલા માટે જ અહીં કહેવામાં આવ્યું છે કે ભૂતોના પૂજનારા ભૂતોને જ પ્રાપ્ત થાય છે. યાંતિ મધા જીનો મામમ, કે જેઓ અનન્ય ભાવથી કોઈ પણ રીતે મારું પૂજન અર્ચન ચિંતન કરે છે, એટલે કે પરમાત્માનું ચિંતન કરે છે, તેઓ નિશ્ચય રૂપે મને જ પ્રાપ્ત. અને મને પૂજનારાઓનું કદી પતન થતું નથી કે તેમનું કદી આવાગમન. મિત્રો, એક પ્રશ્ન જરૂર થાય કે ભાઈ દેવતાઓને ન પૂજવા જોઈએ, ભૂત પ્રેતોને ન પૂજવા જોઈએ, પ્રભુને ન પૂજવા જોઈએ, ડાયરેક્ટલી ભગવાનને પૂજવા જોઈએ. પરંતુ મિત્રો, આવી સમજવાળા વ્યક્તિઓ માણસો કોઈક જ હજારોમાં હોય છે, કારણ કે દરેકની પ્રકૃતિ અલગ હોય છે, દરેકની સમજ અલગ હોય છે, દરેકની બુદ્ધિ અલગ હોય છે. પરંતુ તત્વદૃષ્ટિથી ભગવાનને માનવાથી બધા દેવી દેવતાઓનું પૂજન કરતા કરતા, પિતૃઓનું પૂજન કરતા કરતા અને ભૂત પ્રેતોનું પૂજન કરતા કરતા પણ ભગવતમય થઈ જવાય છે. તેનો દાખલો મિત્રો, નામદેવ જેવા એક સંત થઈ ગયા મહારાષ્ટ્ર બાજુ. તો એમને એક લોબા ઊંચા કદનું ભૂત દેખાયું, તો તેમને એમાં ભગવત ભાવ સમજી તે પ્રસન્નતા પૂર્વક બોલી ઉઠ્યા કે ભલે પધાર્યા લંબકનાથ, ધરતી પૌ સ્વર્ગ લો માયા માથા, જોજનો ભર કે લંબે હાથ, શિવ સંકાદિક પાર ન પાવે, અનગદિત સાર સજાય સાથ, નામ દેવ કે તુમ હો સ્વામી, કીજે માં કો આજ સનાથ, કે તમે આજ મારો ઉદ્ધાર કરો. તો આનાથી એ પ્રેતનો ઉદ્ધાર થઈ ગયો અને પ્રેતની જગ્યાએ ભગવાન પ્રગટ થઈ ગયા. તો મિત્રો, તમે કોઈને પણ પૂજો, એનાથી ભગવાનને કોઈ જ તકલીફ નથી, પરંતુ તમારો ભાવ, કે જેવી રીતે લાઈટ નો મુખ્ય સ્ત્રોત પાવર હાઉસ સામે નજર રાખો, સ્વિચો, ફ્રીજ, પંખો, ઘંટી આ એના ઇન્સ્ટ્રુમેન્ટ છે, એમ દેવતાઓ, પિતૃઓ, ભૂતો આ ભગવાનના ઇન્સ્ટ્રુમેન્ટ છે. એમની સૃષ્ટિ વ્યવસ્થા ચલાવવા માટેની એક વ્યવસ્થા છે. તમારા વાલા સજ્જનો, સંસારિક ભોગ અને ઐશ્વર્યની કામના વાળા મનુષ્યો પોતપોતાના ઈષ્ટ દેવતાનું પૂજન વગેરે કરી તત્પરતા લાગેલા રહે છે અને ઈષ્ટની પ્રસન્નતા માટે બધા જ કામ કરે છે. પરંતુ ભગવાનના ભજન કરનારા જે તત્વથી પ્રાપ્ત થયા છે તેને પ્રાપ્ત ન થઈને તેઓ વારંવાર સંસારિક તુચ્છ ભોગોને અને નરકો તથા 84 લાખ યોનિઓને પ્રાપ્ત રહેશે. આ રીતે જેઓ મનુષ્ય જન્મ પ્રાપ્ત કરીને ભગવાનની સાથે પ્રેમનો સંબંધ જોડીને ભગવાનને પણ આનંદ આપી શકતા હતા, પરંતુ તેઓ સંસારિક તુચ્છ કામનાઓમાં ફસાઈ તુચ્છ દેવતાઓ, પિતૃઓ, ભૂતોના ચક્કરોમાં પડીને કેટલાય અનર્થ પરંપરાને પ્રાપ્ત થાય છે. એટલા માટે મનુષ્ય બહુ જ સાવધાનીથી કેવળ ભગવાન સાથે જ લાગી જવું જોઈએ. દેવતાઓ, પિતૃઓ, ઋષિ, મુનિ, મનુષ્ય વગેરેમાં ભગવદ બુદ્ધિ થાય અને નિષ્કામ ભાવપૂર્વક કેવળ તેમની પુષ્ટિ માટે અને તેમના હિત માટે જ તેમની સેવા પૂજા કરવામાં આવે તો ભગવત પ્રાપ્તિ સહજ છે. પરંતુ દેવતાઓ વગેરેને ભગવાનથી અલગ માનવા અને પોતાના સકામ ભાવથી, એટલે કે કંઈક ફળની ઈચ્છા
ઈચ્છાથી કર્મ કરવું આ જ પતનનું કારણ છે. ભૂત, પિશાચ, પ્રેત વગેરે યોનિઓ અશુદ્ધ છે અને તેમની પૂજા સામગ્રી, આરાધના વગેરે પર અત્યંત અપવિત્ર છે. તેમનું પૂજન કરવા વાળા તેમનામાં ન તો ભગવદ બુદ્ધિ કરી શકે છે અને ન તો નિષ્કામ ભાવ રાખી શકે છે. એટલા માટે તેમનું સર્વથા પતન જરૂર થાય છે. આ વિષયમાં કંઈક વિરલા હોય તો તેમનું ઉત્થાન જરૂર થઈ જાય છે. આ વિષયમાં વર્ષો પહેલા બનેલી એક સાચી ઘટના કે એક વિદ્યા આવે છે કર્ણ પિશાચીની. તો કર્ણ પિશાચીની સિંહની ઉપાસના કરવાથી આપણે બીજાના મનની વાત જાણી શકીએ. તેની પાસે કંઈ પણ પૂછવામાં આવે તો તેના પૂછ્યા વગર જ તે આપણને કહી દેતો કે કર્ણ પિશાચીને આપણે પ્રશ્ન પૂછીએ તો આપણા કાનમાં આવીને પ્રશ્નનો ઉત્તર કહી દે. પરંતુ એ સિદ્ધ કરેલી વસ્તુ એક સામાન્ય મિત્રો નિયમ છે કે દાખલા તરીકે આપણે શિવજીનું મંદિર બનાવીએ તો શિવજીનું મંદિરની આપણે જ્યાં સુધી જીવતા જીવ પૂજા કરીએ, પૂજા અર્ચના કરીએ તો બરોબર છે, પરંતુ આપણે વારસામાં પણ એવો વ્યક્તિને મૂકીને જવું પડે કે જે શિવજીની સતત પૂજા કરે, નહીં તો આપણું અનિષ્ટ. એવી જ રીતે ભૂત પ્રેતને જે આપણે સિદ્ધ કર્યું એ આપણે બીજા યોગ્ય સાધકને આપણા મર્યા પહેલા એ સિદ્ધિ આપીને જવું જોઈએ, નકર આપણું પતન થાય. પરંતુ મિત્રો હાલના સમયમાં એવા સાચા શિષ્યો, સાચા સત્પાત્ર મળતા નથી. એના કારણે ભગવાન અહીં કહે છે કે ખોટામાં ન પડો તો સારું છે, ખાલી બધામાં ભગવદ ભાવ કરીને મારું જ ભજન કરો, એ જ તમારા માટે યોગ્ય ને બેસ્ટ. તો ટૂંકમાં મિત્રો એ જ વાત થઈ કે દેવતાઓ, પિતૃઓ વગેરેની ઉપાસના સ્વરૂપથી તાજ્ય નથી, કારણ કે સ્વરૂપથી એ સાત્વિક છે, પરંતુ ભૂત, પ્રેત, પિશાચ એ સ્વરૂપથી તાજ્ય છે, કારણ કે એ તામસી છે. દેવતાઓમાં ભગવદ ભાવ અને નિષ્કામ ભાવ હોઈ શકે, તેમની ઉપાસનાથી ભવિષ્યમાં સમજ વધતો કલ્યાણ થાય, પરંતુ ભૂત, પ્રેત વગેરેની ઉપાસના કરવાથી કદી સદગતિ થતી નથી, દુર્ગતિ જ થાય છે. હા, જે પરમાર્થિક સાધકો છે, જે ભૂત પ્રેતોના ઉદ્ધાર માટે તેમનું શ્રાદ્ધ તર્પણ કરી શકે, કારણ કે ભૂત પ્રેતોને પણ પોતાના ઈષ્ટ માનીને તેમની ઉપાસના કરવી એ પતન છે. તેમનો ઉદ્ધાર માટે શ્રાદ્ધ તર્પણ કરવું અર્થાત તેમને પિંડ જળદાન આપવું એ કોઈ દોષની વાત નથી. સંતમાં મહાત્માઓ પણ અનેક ભૂત પ્રેતોનો ઉદ્ધાર કરેલો છે, એવા પુરાણોમાં દાખલા છે. તો ટૂંકમાં એક વસ્તુ સિદ્ધ થઈ કે વાસ્તવમાં સર્વ કઈ ભગવાન જ રૂપ છે, પરંતુ જે ભગવાન સિવાય બીજી કોઈ સ્વતંત્ર સત્તાને માને છે તેનો ઉદ્ધાર થતો જ નથી. હા, જરૂર તે ઊંચામાં ઊંચા લોકમાં ચાલ્યો જાય છે, પરંતુ ત્યાંથી તેને પાછા સંસારમાં આવવું પડે છે અને કર્મનું ફળ ભોગવવું પડે છે. વારંવાર જન્મ મરણ 84 ના ચક્કરમાં પડવું પડે છે. તો દેવતાઓના પૂજનમાં તો ઘણી સામગ્રી, નિયમો, વિધિઓની આવશ્યકતા છે. તો પછી એવું થાય કે ભગવાનના પૂજનમાં કઈ વિશેષ કઠિનતા થતી છે એટલા માટે ભગવાનની પૂજા કોઈ નહીં કરતું હોય, આવો પ્રશ્ન જરૂર થાય. તો ભગવાન આગળના શ્લોકમાં ઉત્તર આપશે કે મને પૂજવો કઈ રીતે કઠિન અથવા કઈ રીતે સરળ છે. તો મિત્રો સત્સંગને અહીં વિરામ આપીએ, આગળ ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare.